નાગણીએ તને સનામીઓ અખર દીદી તો નવ કુળ નાગનો ઈ ભાણે ભુજિયા નાગને થોડી વાર યાદ કરી ભાઈ શું કે એ માતા તોરી નાગણી ને પિતા તારા શંકર દેવ ધનરવતી નાગણીએ તને નું માજરી ઘોળાલા આયો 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 એ માતા તોરી નાગણી ને પિતા તારા શંકર દેવ ધનરવતી નાગણીએ તને નું માજરી ઘોળાલા એ માતાના મડડા મારે તો ભુવાના રુદિયા મારે તો રાવણ દેવની ડાકે રમે આયુ નો આગેવાન આવે એ માતાના મડડા મારે તો ભુવાના રુદિયા મારે તો રાવણ દેવની ડાકે રમે આયુ નો આગેવાન આવે મારી હવા વડાડ હોય નહીં અરે બાપ વાહ અમારા ધવલભાઈ મારા ખાસ મિત્ર છે ભગવતી અહીંયા ટીંબા વાળી મેલડીનો એમના હૈયામાં એમના કોઠે મેલડીના નામનો વિશ્વાસ છે ભાઈ 501 મને ભેખ ને પેરામણી કરાવશે બધાઓ જોરદાર તાળથી બા પછી મારી વીરપુરના ઝાડવે બેઠેલી મારી મેલડી કોતો ભલે ને મારી ટીંબા વાળી મેલડી કોતો ભલે મેલડી તો એક છે ભાઈ હો જગતની માલ પા જેને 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 મારી મેલડીના નામનો હયામાં વિશ્વાસ પડ્યો ને ભાઈ મારી મેલડી તો એટલું કે મારા પેટ એકવાર સંપૂર્ણ મારો બની જા રાખને રોડું નહીં મન ભજે જેને ભૂલું નહીં ધરતીની માથે મારી મેલડી તો એટલું કે કોઈ રાખ ભિખારી કદાચ મારા નામથી દુનિયામાં ડગલા માંડતો હોય ને હૈયામાં કદાચ એના હાથમાં મને મેલડીને બેહારી હોય ને અને ખરેખર કદાચ મારા વીરપુરના ઝાડવા જો હુના મેલીની બે ઘડી મારા રાતા વીરડાના ઝાડવે મારી મેલડી જો રમતું માંડવા આવ્યો હોય ને ભાઈ અને દુનિયાની માલમાં કદાચ જો બોલીને બીજું બોલી જાય ને તેથી મારા વીરપુરના ઝાડવે બેઠેલી એ મારી કાળી નાગણી મેલડી નો હોય મેલડી નો હોય બાપ મારી જીવની જીવાઈશો તું મારું હાચું રતન છો મારા હાચા રૂપિયા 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 બાપ તો કાયમ ની માટે કહું છું ભાઈ જેને મેલડી મળે ને હાચવી લેજો કારણ મેલડી ના બની જાવ ને એટલે એનું ભજન કરવું ને ઈ દોયલું છે
અને ભજન કરી લ્યો ને એ પછી મારી મેલડી ની રેણીએ રેવું ને એ દોયલું મેલડી ના કદાચ રેણીએ રિયા હોય ને ભાઈ એના ચીલે કદાચ ડગલા મેલા હોય ને મારી મેલડી તો એટલું કે મારા દીકરા મન ચાવવી દોયલી છે મારી ના જો તો જેની માથે દુઃખ પડે ને એને દુઃખની વેદનાની ખબર હોય એમાં બીજા શું જાણે ભાઈ જેની માથે વીતી હોય ને ભાઈ એને ખબર હોય પાટાનો બાંધનાર પીડા નો જાણે સાહેબ એ તો જેને થયું હોય ને એને ખબર હોય વિસી કરડે એની વેદના તો જેને કરડે એને ખબર હોય કેટલો સડે અને કેટલો ઉતરે ભાઈ જેની માથેલી આપ ફાટી ગયો હોય ભાઈ જેને નાના નાનપણથી પોતાના ખોળે જેને ઉછેરીને મોટા કર્યા હોય ને કંધોતર જેવા કર્યા હોય ને ભલામણા કદાચ સમય વેળાએ આ લોક છોડીને પરલોકની માલપા જાય ને ભાઈ જેને હાસ હોટનો એક હોય ને ભાઈ જેનો માળો વિખાણો હોય અને ખબરું હોય મારી નાજો ધવલભાઈ જેનો માળો વિખાઈ ગયો હોય એને ખબર હોય આ તો દુનિયા છે દુનિયા તો સ્વાર્થી છે સાહેબ તમારા મનની વેદના માણાને ભળાવણ તો માણા આધારે આ કલી કાળમાં કળિયુગના પૂતળા તો રાજી થાય પણ કદાચ મારી ટીંબા વાળી મેલડીના ખોળે જઈને એટલું કીધું કે હે દેવી તારી સિવાય મારા ગરીબ મેલડી આવી મારી વીર આવી મેલડી આવી વાત મેલડી આવી વાત જોજે મારા રાકાની લાજુ જાય નહીં ધવલભાઈ જેને મેલડી અડી જાય ને એને પૂછજો કે મેલડી અડી જાય એટલે શું થાય જેને મેલડીના નામની સતર છાયા માથે હોય ને પછી હજારો માણસની મેદનીમાં પગ પડન જો કોઈ કોલર આંબી જાય ને એ જેદી તો મારી વીર પર વાળી આ તો મારી ટીબા વાળી મેલડી નો હોય મેલડી નો હોય મન રાખ ને મેલતી
વળી જોઈજો અમે તો એવું હાંભળું છું કે જેના બાવડા મેલડી ચાલી લે ને પછી એના બાવડા મારી મેલડીને મેળવાનો વધારનો હે માણા તો કદાચ કાલ મેલી દે પણ મારી વીરપરના જાળવે બેઠેલી એ મારી ટીબા વાળી મારી મેલડી તો એટલું કે એ મારા ધવલા અને મેં મેલડીએ બાવડું ચાલ્યું હોય ને અને જો મરતી વેળાએ મેલી દઉં ને તેથી તો મારી ટીબા વાળી મેલડી નો હોય બા જોજે મન ભિખારીને મળી હોય તો ખરેખર કદાચ જો મને ભિખારીના ભાગલે પડી હોય ને તો જોજે મારી મેલડી મારા ભાગલનું કોઈ નથી જોજે મને ભાગલને મેલડી નહીં આય મારી મેલડી ભગવતી જોગમાયા મારી કોટડાના કાંઠે બેઠેલી મારી ભૂખરા ડુંગરાની મારી ચામુંડને યાદ કરી ભાઈ હમણાં કીધું ને સાહેબ ચોટીલાના પહાડની માથે બે મુખે મારી ચામુંડ બેઠી કોટડાના કાંઠે ખાંડિયા ત્રિહુળે એક મુખે બેઠી વલસાડની બાજુમાં પાનેરો ડુંગરો આવ્યો ને ત્રણ મુખે મારી ચામુંડ બેઠી છે અને એથી જો આગળ વાત કરવી ને તો મૈસૂરની માલપા હરાવડા ડુંગરને હોડમાં લઈને મારી ચામુંડ બેઠી છે ને ત્યાં તો પાંચ મુખે મારી જોગમાયા ચામુંડ બેઠી છે ભાઈઓ અને ઈ ભગવતી જોગમાયા મારી ચામુંડ રમણ બે ઘડી માને થોડી વાર રમાડીએ ભાઈ શું કે માં છે દયાનો સાગર છે ધરતીની માથે કદાચ રૂવાણે મારી ભૂખરા ડુંગરાની મારી ચામુંડ જો સડી જાય ને દુનિયાની માઇલ પર કદાચ મારી ચામુંડ તો એટલું કે ગયે મારા ભુવા એકવાર જો મારો બની જાને અને તું બોલ ને તારા મુખેથી શબ્દ સુટન જોઈ ભોંય પડી જાય ને તેથી મને ચોટીલાના પહાડની માથે કાળો ડાઘ બેસી જાય બાબો માર હંમેશા ભાવથી ગઈ ભાઈ હું કે ભૂલીએ મારગ તો માડી પાછા વાળ દે ભૂલીએ મારગ તો માડી પાછા વાળ દે તારા છોરું છીએ તારા છોરું છીએ મી